ધર્મપ્રેમી આત્મીય સજ્જનો તથા આદરણીય ધર્મપ્રેમી માતાઓ અને બહેનો, જીવનમાં સત્યનો સંગ અને એ સત્યની સાથે હંમેશા પોતાના આ મનને જોડીને રાખવું એ જ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. અને એ ઉદ્દેશ્ય માટે, એ લક્ષ્યને પૂર્ણ કરવા માટે સત્યની ઓળખાણ બહુ જરૂરી છે. કેમ કે જ્યાં સુધી એની ઓળખાણ નથી થતી ત્યાં સુધી કદાચ આપણે આપણી રીતે અનેક ઉપાયો કરીએ, પણ એ ઉપાય સંપૂર્ણ રીતે આપણા મનને શાંત અને સ્થિર નથી કરી શકતા. તો મનને શાંત અને સ્થિર કરવા માટે આપણે એવી કોઈ શક્તિ સાથે આ મનને જોડવું પડશે કે જ્યાં જોડાયા પછી મનની ચંચળતા, મનનો જે સ્વભાવ છે એ બદલાય. અને એના માટે આપણા જ્ઞાની તત્વદર્શી સંત અને ભક્તોએ આપણને એ જ કહ્યું કે સંસારમાં કેવળ ઈશ્વરનું સત્ય નામ, પરમાત્માની એ બીજ રૂપ નામની શક્તિ જ સ્થિર અને અપરિવર્તનશીલ છે. બીજી દરેક વસ્તુ કાળે કર્મે બદલાઈ જાય છે. બીજી દરેક વસ્તુમાં કાળનો હાથ હોવાથી એ વસ્તુને બદલી શકાય છે, પણ બીજ રૂપ ઈશ્વરના એ પરમ સત્ય સ્વરૂપ નામને આજ સુધી કોઈ બદલી શક્યું નથી. કેમ કે બીજમાં જ એ તાકાત હોય છે કે આખા વૃક્ષને ઉત્પન્ન કરી ફરી એવા અનેકો બીજ પ્રાપ્ત કરી શકે. તો એવું નામરૂપી બીજ, અને એમાં પણ આ કલિકાલ, આપણે ધર્મગ્રંથોમાં વાંચીએ છીએ કે 4 યુગો, જેમાં સતયુગ જ્યાં 4 પાયા પર ધર્મ સ્થિર હતો, સત્ય, દયા, દાન અને તપ. ત્રેતામાં સત્ય, દયા અને તપ. દ્વાપરમાં સત્ય અને દાન. અને કલયુગ તો કેવળ અને કેવળ એ સત્યથી જ સ્થિર છે. આ કલયુગમાં કેવળ એક જ પાયો છે, સત્યરૂપી પાયો, જે કળયુગને ટકાવી રાખ્યો છે. પણ આ સત્યરૂપી પાયા સાથે આપણે કઈ રીતે જોડાવું? અને એ સત્ય છે શું? સંત જ્ઞાનીઓ કહે છે એ સત્ય એટલે ઈશ્વરનું સાચું નામ. કલયુગમાં તો આ જ એક જીવને ભાવ તરવાનો આધાર છે. તુલસીદાસજી મહારાજ લખે છે, કૃતે જોગ સબ જોગી વિજ્ઞાની, કૃતે જોગ સબ જોગી વિજ્ઞાની, કરી હરિ ધ્યાન તરહી ભવ પ્રાની. કહ્યું, કૃત યુગ સબ જોગી વિજ્ઞાની, કરી હરિ ધ્યાન તરહી ભવ પ્રાની. કૃત યુગ એટલે સતયુગ. સતયુગમાં લોકોની અંદર સત્ય, તપ, દયા અને દાન, આવા 4 મહત્વના જે પાયા હતા, એને કારણે લોકો સાત્વિક વિચારના હતા, યોગી હતા, વિજ્ઞાની હતા, કે થોડું એવું ઈશ્વરનું ધ્યાન કરીને ભવસાગર પાર તરી જતા. ત્રેતા માટે તુલસીદાસજીએ લખ્યું છે, ત્રેતા વિવિધ યજ્ઞ નર કરહી, પ્રભુ હિ સમર્પી કર્મ ભવ તરહી. રામ સિયા રામ, સિયા રામ, જય જય રામ. રામ સિયા રામ, સિયા રામ, જય જય રામ. ત્રેતા વિવિધ યજ્ઞ નર કરહી, પ્રભુ હિ સમર્પી કર્મ ભવ તરહી. ત્રેતામાં લોકો અનેક પ્રકારના યજ્ઞ કરતા. પુત્રેષ્ટિ યજ્ઞ હોય કે અશ્વમેઘ યજ્ઞ હોય કે વિશ્વામિત્રજી દ્વારા સમાજના કલ્યાણ માટે, સમાજના જીવોના
ની રક્ષા માટે અનેક પ્રકારના અલગ અલગ યજ્ઞો હોય. આપણે એની વાત રામચરિત માનસમાં સાંભળીએ છીએ, વાંચીએ છીએ. યજ્ઞ કરીને અને એ યજ્ઞનું ફળ ઈશ્વરને સમર્પિત કરીને જીવ પૂર્ણ રૂપે સમર્પણ ભાવ લાવી ભવસાગરથી પાર થઈ જતો. દ્વાપરમાં દ્વાપર કરી રઘુપતિ પદ પૂજા, નર ભવ ઉતરય ઉપાય ન દૂજા. તુલસીદાસજી કહે છે, દ્વાપરમાં લોકો અનેક પ્રકારથી પૂજા કરતા અને પૂજા પાઠ અને એવા કર્મ કરીને જીવ પાર ઉતરી જતો. પણ કલયુગ, જેને પાપનો સાગર કહ્યું, કલી કેવલ મલ મૂલ મલીના, પાપ પયો નિધિ જન મન મીના. કલયુગ તો પાપનો સાગર અને કલયુગના જીવોનું મન એ માછલી જેવું છે. અને આ જીવરૂપી માછલી, આ મનુષ્ય જીવન રૂપી જીવના મનરૂપી માછલી, જો એને આ કલયુગના પાપરૂપી સાગરમાં વધારેમાં વધારે એને નાખવામાં આવશે તો એ વધારે ને વધારે ચંચળ થતી જશે. એ મન આપણું વધારે ચંચળતા મેળવશે. પણ જો એને એમાંથી બચાવી છે, એ મનરૂપી માછલીને એમાંથી મુક્ત કરવી છે, તો એક જ માર્ગ છે. તુલસીદાસજી લખે છે, કલિયુગ કેવલ હરિ ગુણ ગાહા, કલિયુગ કેવલ હરિ ગુણ ગાહા, ગાવત નર પાવહિ ભવ થાહા. કલયુગ કેવલ હરિ ગુણ ગાહા. કલયુગમાં તો કેવળ ઈશ્વરના ગુણ ગાઈને ઈશ્વરના નામની શક્તિને અંતરાત્મામાં પ્રગટ કરવી, એ જ ભવસાગર પાર તરવાનું ઉત્તમ સાધન છે. ચોખ્ખું જ તુલસીદાસજીએ લખી દીધું. અને કાગભૂસુંડીજીએ એ વાત ગરુડજીની સામે નામની મહિમા ગાતા વર્ણવે છે અને કહે છે, હે ગરુડ, કૃત યુગ ત્રેતા દ્વાપર, પૂજા મખરુ જોગ, જો ગતિ પાવહી સો કલી ભરી, નામ તે પાવે લોગ. કહ્યું, કૃત યુગ ત્રેતા દ્વાપર, પૂજા મખરુ જોગ. આ ત્રણેય યુગોમાં તો પૂજા, યજ્ઞ, ધ્યાન, એનાથી જીવ ભવ પાર તરી જતા. અને જે ગતિ સતયુગમાં ધ્યાન કરવાથી, જે ગતિ ત્રેતામાં યજ્ઞ કરવાથી, જે ગતિ દ્વાપરમાં પૂજા પાઠ કરવાથી જીવને ભવ પાર થવાની મળતી, એ જ ગતિ કલિયુગમાં કાગભૂસુંડીજીએ લખ્યું, સો ગતિ પાવહી કલિહરી, નામ તે પાવહી લોગ. એ જ ગતિ કલયુગમાં કેવળ અને કેવળ એક નામનું સ્મરણ કરવાથી જીવ પ્રાપ્ત કરી શકે છે. તો આપણે એ નામ જાણવાની જરૂર છે. અને એ નામ કોઈ ભાષા કે શબ્દોનો વિષય નથી. પરમાત્માનું નામ બીજ રૂપે જે સનાતન શક્તિ છે, એ તો પ્રાણોનો વિષય છે. એ દરેકના શ્વાસોશ્વાસમાં નિરંતર ચાલી રહ્યું છે. અને એ નામ કોઈ મોઢેથી બોલવા વાળો વિષય નથી. કેમ કે કહ્યું છે, ખાંડ કહી કહેને સે મુખ નાહી મીઠા હોત, હોત મીઠા મુખ પુની ખાંડ કહી ખાન સે. नीम के कहने से मुख नाही कड़वा होत, होत कड़वा मुख पुनी नीम के चबान से. पानी के कहने से प्यास नाही होत, प्यास तो बुझत भाई पानी के पान से. राम के कहने से राम नाही दिखत भाई, राम को ही प्राप्त करना राम की पहचान से. સંત જ્ઞાનીઓએ કહ્યું કે જેવી રીતે ખાંડ કહેવાથી મુખ મીઠું નથી થતું, લીમડો કહેવાથી મોઢું કડવું નથી થઈ જતું, પણ લીમડાને જો ચાવીએ તો મોઢું કડવું થાય, ખાંડને જો ખાઈએ તો મોઢું મીઠું થાય. એવી રીતે
પાણી કહેવાથી તરસ નથી મટતી, ભોજન કહેવાથી ભૂખ નથી મટતી, એવી રીતે રામ કહેવાથી રામ પ્રગટ નહીં થાય. રામ રામ સબ કોઈ કહે. સંત જ્ઞાનીઓએ કહ્યું કે રામ રામ તો બધા જ કરે છે, પર કહેને સે રામ ન હોય, કહેવાથી રામ પ્રગટ થતા નથી. પણ ગુરુ પ્રસાદ રામ મન બસે, તો જીવ ફલ પાવે. કહ્યું કે રામ કહેવાથી રામ પ્રગટ નથી થતા, પણ સદગુરુની કૃપાથી જ્યારે એ જ રામની ઓળખાણ નામ દ્વારા જીવ પોતાના પ્રાણોમાં કરે છે, ત્યારે એને પ્રગટ રામના પોતાના હૃદયમાં દર્શન થઈ જાય છે. એવા જ રામની પ્રગટ નિર્ગુણ શક્તિને નામની કૃપાથી જીવ પ્રાપ્ત કરી શકે છે. અને એવા તો અનેકો આપણે ઉદાહરણો જોઈએ છીએ. માં પાર્વતીજીનું ઉદાહરણ લઈએ કે પછી દ્રૌપદીજીનું ઉદાહરણ લઈએ. નામની શક્તિથી જ એમણે શ્રી કૃષ્ણ પ્રભુને ભરી સભામાં પ્રગટ કર્યા. નામની જ શક્તિથી મીરાએ ઝેરમાં પ્રભુને પ્રગટ કર્યા. નામની જ શક્તિથી પ્રહલાદે ગરમ થાંભલામાં ઈશ્વરને પ્રગટ કર્યા. જ્યાં નામ છે ત્યાં નામી પ્રગટ છે. જ્યાં નામ છે ત્યાં રામ નિર્ગુણ અને સગુણ બંને રૂપે પ્રગટ છે. અને એનો આપણે પ્રગટ દાખલો, પ્રગટ એક્ઝામ્પલ જોઈએ તો રામચરિતમાનસમાં સુતીક્ષણ મહારાજની વાત આવે છે કે ઈશ્વરના નામનું સ્મરણ કરી રહ્યા હતા, અને એ નામ થકી એમને એમના હૃદયમાં નિરાકાર ઈશ્વરના દર્શન થઈ રહ્યા હતા. એ નિર્ગુણ નિરાકાર ઈશ્વરના દર્શનમાં એટલા આનંદ અનુભવી રહ્યા હતા. અને એ જ સમયે કહેવાય છે કે સ્વયં પ્રભુ રામ માં જાનકી અને લક્ષ્મણજી સાથે ત્યાં પધાર્યા. ભગવાન રામે સુતીક્ષણ મહારાજના ચરણોમાં પ્રણામ કર્યા. સુતીક્ષણ મહારાજે આંખ ખોલી જોયું અને તરત જ આંખ બંધ કરી દીધી. થોડી વાર પછી પાછી આંખ ખોલી અને પોતાની જ આંખોને એ મસળવા લાગ્યા કે આ શું? જેને હું હમણાં મારી અંતરાત્મામાં જોઈ રહ્યો હતો એ જ મારી સામે પ્રગટ ઉભા છે. સુતીક્ષણ મહારાજ સદગુરુની કૃપાથી, અગસ્ત્ય મુનિની કૃપાથી પોતાની અંતરાત્મામાં રામના નિર્ગુણ નિરાકાર દર્શન કરી રહ્યા હતા. અને એટલે જ્યારે સગુણ સાકાર રામ એમની સામે પ્રગટ ઉભા હતા તો એમને વિશ્વાસ નહીં થઈ રહ્યો હતો કે જે અંદર છે એ જ બહાર છે. આ ખરેખર કઈ શક્તિ છે? અને ત્યારે પોતે જ્યારે આંખ મસળ્યા પછી પણ રામના એ સગુણ રૂપના બહાર દર્શન કરી રહ્યા હતા અને નિર્ગુણ નિરાકાર રૂપને યાદ કરી રહ્યા હતા, તો એ પોતાના આસનથી ઊભા થઈ જાય છે, ભગવાનના ચરણોમાં પ્રણામ કરે છે કે પ્રભુ તમે મને પ્રણામ ન કરો, તમે તો સાક્ષાત મારા આરાધ્ય છો, મારા આરાધ્ય, મારા ઈશ્વર છો. જે નામ થકી જેનું હું ધ્યાન કરી રહ્યો હતો સ્વયં એ નામી પ્રભુ તમે છો. અને ત્યારે ભગવાન રામ સુતીક્ષણ મહારાજની ભક્તિથી બહુ પ્રસન્ન થઈ જાય છે. ત્યારે સુતીક્ષણ મહારાજ કહે છે કે પ્રભુ મને દર્શન આપ્યા, મારા ઈષ્ટ, મારા સદગુરુ અગસ્ત્ય મુનિ પણ તમારી વર્ષોથી દર્શનોની અભિલાષા લઈને બેઠા છે, અને તમારા થકી મને મારા ગુરુના પણ દર્શન થશે. તો તમે અગસ્ત્ય ઋષિની પાસે મારી સાથે ચાલો. અને કહેવાય છે કે ત્યારે સુતીક્ષણ મહારાજ પ્રભુ રામને, લક્ષ્મણને, જાનકીને અગસ્ત્ય ઋષિ પાસે લઈ જાય છે. આપણે ઘણીવાર ભજન ગાતા હોઈએ છીએ, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો એ પ્રગટ સુતીક્ષણ મહારાજે કર્યું. હું અને તમે તો કેવળ ગાઈએ છીએ, પણ કેટલી વાર આંખ ખોલી પણ ક્યાં સીતારામ દેખાય છે? આંખ ઉઘડવાનો અર્થ જે છે
એ જ આપણે હજી સુધી સમજ્યા નથી. આંખ ઉઘડવી એને શું કહેવાય? કઈ રીતે આંખ ઉઘડે? અરે આ બહારની આંખો તો ઉઘડેલી જ છે આપણી, પણ આ આંખ નહીં. અંતરાત્માની જે આંખ છે એ આંખને નામની શક્તિ દ્વારા સદગુરુ ખોલે છે. એ પ્રગટ નામ શ્વાસોશ્વાસમાં સ્મરણ કરાવવાની વિધિ બતાવીને સદગુરુ આપણી અંદરની આંખ ઉઘાડે છે. અને જ્યારે એ અંતરની આંખ ઉઘડે છે ત્યારે ખરેખર સીતારામ દેખાય છે. સુતીક્ષણ મહારાજને એ જ સીતારામ એમના હૃદયમાં દેખાય. આપણે એ જ પ્રભુના દર્શન કરવા છે તો સત્ય નામને, અને એમાં કલિયુગ તો બહુ સરળ યુગ છે. કલિયુગ સમયુગાન નહીં. કલિયુગ જેવો તો કોઈ યુગ જ નથી. શા માટે? તો કે કલિયુગમાં નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકો, રામ નામ અવલંબન એકો. કલિયુગમાં બીજા કોઈ કર્મ કાંડ કરવાની જરૂર નથી. કેમ કે જીવની પાસે નથી એટલો સમય, જીવની પાસે નથી એટલું ધૈર્ય, જીવની પાસે નથી એટલું આયુષ્ય. આમાં બહુ વધારે પડતા કર્મકાંડ ક્રિયા કર્મ કરવામાં ને કરવામાં તો સમય પૂરો થઈ જશે. પણ જો કલિયુગમાં ભાવ પાર તરવું છે તો એક જ ઈશ્વરનું સાચું નામ આપણા દરેકના શ્વાસોમાં રહેલું છે, એનું સ્મરણ કઈ રીતે કરવું એનું જ્ઞાન મેળવવાની જરૂર છે. અને એનાથી જ આ આત્મા મુક્ત થાય છે. બાકી તો આ આત્મા એવો બંધનમાં બંધાયેલો છે અને મનના બંધનથી જ જીવ હંમેશા દુઃખી થાય છે. આત્મા તો મુક્તિ ઈચ્છે છે, પણ આપણે આ મનના બંધનને કારણે એવો આ આત્માને પણ બાંધી રાખ્યો છે. એટલે સંતો કહેતા હોય છે, બંધન બંધન ઝંખે મારું મન, પણ આત્મ ઝંખે છુટકારો. મન દહેશત છે આ ઝઘડામાં, મન દહેશત છે આ ઝઘડામાં, થઈ જાય પૂરો ના જન મારો. બંધન બંધન ઝંખે મારું મન, પણ આત્મ ઝંખે છુટકારો. મનને તો બંધન જ ગમે છે, પણ આત્મા મુક્તિની ઈચ્છા કરે છે. પણ એ આત્માને કઈ રીતે મુક્ત કરી શકાય, એ આત્મા કઈ રીતે છુટકારો પ્રાપ્ત કરી શકે, એનો અર્થ એવો નથી કે આપણે મરવું પડે તો જ આ આત્માને છુટકારો મળે, તો આ આત્માને મુક્તિ મળે. આત્માની મુક્તિ માટે મરવાની જરૂર નથી, પણ આત્માને જીવતા જ અગર નામની શક્તિ દ્વારા જો આત્માના સ્વરૂપનો જીવ મન દ્વારા ધ્યાન કરે છે, એનું ચિંતન કરે છે, તો આ આત્મા જીવતા જ મુક્ત છે. તો આવા નામને આપણે જાણવાની જરૂર છે. અને એ નામ કઈ શાસ્ત્રો વાંચવાથી, વેદ પુરાણોને કંઠસ્થ કરવાથી, અનેક પ્રકારના તીર્થયાત્રા કરવાથી નહીં મળે. એને માટે કેવળ અને કેવળ સદગુરુનું શરણ નિતાંત આવશ્યક છે. સદગુરુની શરણાગત થવાથી જ જીવ એ નામનું જ્ઞાન મેળવી શકે છે. સ્વયં ભગવાન શિવ શંકરે પોતે માં પાર્વતીજીને એ નામનું જ્ઞાન કરાવ્યું. ગુરુની મહિમા બતાવ્યા બાદ એ જ નામનું જ્ઞાન અનેક સંતો ભક્તો સદગુરુની કૃપાથી પ્રાપ્ત કર્યું. અને એટલે સદગુરુની મહિમા ગાય, એટલે સદગુરુને માટે એ જ કહ્યું કે સદગુરુ મિલ્યા સંશય છૂટા, ઘટ પાયા પ્રકાશી. કે સદગુરુ મળ્યા તો અંતર આત્માના જેટલા પણ સંશયોના પડળ હતા એ બધા જ તૂટી ગયા. મીરાએ તો કહી દીધું કે જ્યારે મને સદગુરુ મળ્યા અને સદગુરુ દ્વારા નામનું જ્ઞાન મળ્યું, તો નામ દ્વારા ओ मुझे नाम मिल गया, ओ मुझे नाम मिल गया, नाम मिल गया भगवान मिल गया,
नाम मिल गया भगवान मिल गया ओ मुझे नाम मिल गया ओ मुझे नाम मिल गया કહ્યું કે નામ મળ્યા ભગવાન મળી ગયા કેમ કે નામથી જ એ પ્રગટ નામી આપણા આત્મામાં દર્શન આપે છે તો એવા નામને આપણે જાણવાની જરૂર છે બાકી તો અનેકો નામ છે શબ્દોમાં ભાષામાં અને ભાષાના નામમાં જો આપણે જઈશું ને તો હંમેશા એકબીજાની સાથે ભેદભાવ જ રહેશે ત્યાં ક્યારેય એક સ્થિર આપણને સત્ય જાણવા નહીં મળે ઘણી વાર આપણે દૃષ્ટાંત સાંભળીએ છીએ દાદા અમેરિકા ગયા છોકરાને ત્યાં રહ્યા થોડો વખત તો રહ્યા પણ પછી ફાવ્યું નહીં કેમ કે અહીંયા આપણે રોજ બધા ઓટલે બેસી જઈએ ને દુનિયાની વાતો કરી હવે ત્યાં એમ કોઈ ઓટલે બેસવા નવરું નથી હોતું દાદાને ગમ્યું નહીં દીકરાને કીધું મારી પાછી રિટર્ન ટિકિટ કરાવી દે દીકરાની વહુએ કીધું જો દાદા દાદી જતા રહેશે તો કામ અહીંયા કોણ કરશે અમે બે તો જોબે જઈએ છીએ તો દીકરાએ કહ્યું કે દાદા પિતાજી આપણા ઘરની પાછળ જ એક પાર્ક છે થોડાક ફરી આવજો બધા આપણા લોકો પણ ફરવા આવતા હોય છે બીજે દિવસે સવારે દાદા નીકળ્યા પાર્કમાં ફર્યા એક અમેરિકન વ્યક્તિ સામે મળ્યો ગુડ મોર્નિંગ કીધું કેમ કે ત્યાં લોકો એકબીજા મળે ભલે ઓળખતા હોય ના હોય તોય જરૂર એકબીજાને ગ્રેટ જરૂર કરે આપણે તો અહીંયા એટલો પણ ક્યાં સમય છે આપણે મોઢું ફેરવી લઈએ તો જ્યારે એને ગુડ મોર્નિંગ કીધું તો દાદાને એમ થયું કે મારું નામ પૂછે છે દાદા કે છગન મૂળજી હવે આમ તો રોજ ચાલ્યું એક દિવસ બે દિવસ 3 દિવસ દાદા કંટાળી ગયા કે આ એકનો એક સવાલ રોજ પૂછે છે રોજ મારું નામ પૂછે છે એના દીકરાને કહ્યો કે એક વ્યક્તિ મને રોજ મારું નામ પૂછે છે આ 4-5 દિવસ દાદાએ સાંભળ્યું હતું તો જ્યારે દીકરાએ પૂછ્યું એ તમને કહે છે શું તો દાદાને યાદ રહી ગયું દાદા કે મને ગુડ મોર્નિંગ કહે છે તો દીકરો કહેવા લાગ્યો કે એનો કહેવાનો અર્થ હતો સુપ્રભાતમ એ તમને સવારમાં જેમ આપણે જય શ્રી કૃષ્ણ કહીએ સીતારામ કહીએ એ રીતે અહીંયા લોકો ગુડ મોર્નિંગ કહેતા હોય છે તો તમારે પણ ગુડ મોર્નિંગ કહેવું જોઈએ હવે દાદા બીજે દિવસે સવારે પહોંચ્યા જેવો જ પેલો અમેરિકન ભાઈ મળ્યો એ બોલે પહેલા દાદા બોલી ગયા ગુડ મોર્નિંગ પેલો વ્યક્તિ કહેવા લાગ્યો છગન મૂળજી આવું થાય એને એમ થયું કે આ દાદાની ભાષામાં છગન મૂળજી એટલે ગુડ મોર્નિંગ કહેવાનો અર્થ કે જો આવી રીતે ઈશ્વરનું નામ ભગવાનનું નામ ભાષામાં હોય તો કેવા ગોટાળા થઈ જાય પણ ઈશ્વરનું નામ ભાષાતીત છે શબ્દાતીત છે અક્ષરાતીત છે તો એ અક્ષર તત્વને આપણે આપણા અંતરાત્મામાં પ્રગટ કરવા માટે સાચા નામને બીજરૂપ શક્તિને જાણવા માટે સંત જ્ઞાનીઓનું શરણ સ્વીકારવું જરૂરી છે સદગુરુ જ એ માર્ગ બતાવતા હોય છે તો આપણે એ નામનું જ્ઞાન જાણી આ મનુષ્ય જીવનને સફળ સાર્થક કરીએ કેમ કે એ જ આપણા જીવનનો ઉદ્દેશ્ય છે જેના દ્વારા સ્થિરતાને પામી શકાય તો એટલું કહેતા હું મારા વિચારોને વિરામ આપીશ બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય